એક નંબર. આપણે ઘણી બધી એવી જગ્યાએ કે જ્યાં અનલિમિટેડ ખાવાનું મળે ત્યાં જમવા જતા હોઈએ છીએ, પણ મોટાભાગે જે અનલિમિટેડ વસ્તુ મળતી હોય છે ત્યાં તમને સલાડ આપવામાં આવે છે 15 થી 20 પ્રકારના, સાથે તમને અલગ અલગ પ્રકારના જે પણ પીઝા છે તે આપવામાં આવતા હોય છે, અને છેલ્લે તમને આઈસ્ક્રીમ આપવામાં આવતું હોય છે. અમુક જગ્યાએ તમને નાઇટ્રોજન બિસ્કિટ આપવામાં આવતા હોય છે. પણ આજે આપણે જે જગ્યાએ આવી ગયા છીએ ત્યાં તમને આ બધી વસ્તુની સાથે સાથે તમને પંજાબી પણ અનલિમિટેડ જમવાનું મળે છે અહીંયા. અને આપણે જે લાસ્ટમાં જે આઈસ્ક્રીમ આપવામાં આવતું હોય છે ઘણી બધી જગ્યાએ, પણ આ જગ્યાએ તમને એની સાથે 3 પ્રકારના જે ફ્લેવર આવે છે મોકટેલના, તે તમને લિમિટેડ આપવામાં આવે છે. અને જે પણ પીઝા અહીંયા બનાવવામાં આવે છે ઘણી બધી જગ્યાએ આપણને એક જ સોસ ઉપયોગ કરીને બનાવવામાં આવતા હોય છે, પણ અહીં જે પણ તમને અનલિમિટેડ પીઝા આપવામાં આવે છે તેમાં 4 પ્રકારના ટોટલ સોસ યુઝ કરીને પીઝા બનાવવામાં આવે છે. તો આપણે બધું બતાવવાના છે કે કઈ કઈ વેરાયટી છે, પીઝા કઈ રીતે બને છે, અને મોકટેલમાં કયા કયા ફ્લેવર છે, એનો ટેસ્ટ કેવો છે. અવનવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે લાઈક કરીને તમારા મિત્રોને શેર કરજો. જો તમે આ વિડીયો ફેસબુકની અંદર જોઈ રહ્યા તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું નહીં ભૂલતા. તો ચાલો જોઈએ કિચનની અંદર કઈ રીતે બને છે, વસ્તુ બતાવીએ કઈ કઈ વસ્તુ તમને અહીં મળે છે. તો ચાલો મારી સાથે. હવે આપણી સાથે હર્ષભાઈ છે. કેમ છે હર્ષભાઈ? મજામાં? બસ મજામાં. કેમ છો? હવે બસ હું પણ મજામાં. હવે આપણા વ્યુઅર્સ મિત્રોને તમારું રેસ્ટોરન્ટનું નામ અને લોકેશન એકવાર જણાવી દો એટલે એને આવવું હોય તો ઇઝી રહે એના માટે. ઓકે, આપણું નામ છે, રેસ્ટોરન્ટનું નામ છે ભાઈ હોટ ચીલીઝ પિઝા એન્ડ મોકટેલ બાર, કે જ્યાં તમને અનલિમિટેડ ફૂડ્સ પણ મળશે, રેગ્યુલર ફૂડ્સ પણ મળશે. અને આપણું લોકેશન છે 3rd ફ્લોર સિગ્નેટ મોલ. કામરેજની અંદર જે સિગ્નેટ મોલ આવેલો છે એમાં 3rd ફ્લોર પર રાજેશ થિયેટરની બાજુમાં. ઓકે, એનું આપણે લોકેશન ને બધું નીચે આપી દઈશું ડિસ્ક્રિપ્શનની અંદર. અને એનો રેટ આપણે શું હોય છે, કઈ રીતની સિસ્ટમ છે? અનલિમિટેડનો રેટ છે જે 249 રૂપીસ છે એડલ્ટ્સ માટે, અને જે ચિલ્ડ્રન છે 5 થી 10 વર્ષના ચિલ્ડ્રન્સ માટે આપણી પાસે 179 નો રેટ છે. 5 વર્ષથી નીચેના હોય એનો કોઈ રેટ નથી. ઓકે, અને આ જે રેટ છે એમાં ઇન્ક્લુડિંગ જીએસટી સાથેનો રેટ છે? અત્યારે બધું સેમ જ છે, અત્યારે કોઈ જીએસટી કે કસ્ટમરે પે નથી કરવા. ઓકે, અને ટાઈમિંગ શું હોય છે આપણે રેસ્ટોરન્ટ? ટાઈમિંગ અનલિમિટેડ ફૂડ આપણું ચાલુ થાય છે સવારે 1 વાગ્યાથી રાત્રે 10 સાડા 10 વાગ્યા સુધી. રેગ્યુલર ફૂડ જે છે તે સવારે 11 વાગે સ્ટાર્ટ થાય છે. ઓકે, તો આ રીતની એમાં સિસ્ટમ છે, બરાબર. રેટ ને એવું બધું વ્યવસ્થિત છે. હવે આપણે એ પણ બતાવવાના છે કે કઈ કઈ વેરાયટી તમને મળે છે, પછી પીઝાની કઈ કઈ વેરાયટી મળે છે. હવે આપણે જોઈએ કે કઈ કઈ વસ્તુ તમને અહીં મળે છે. અને અહીં જે સલાડ છે ને એ ખાસ યુનિક પ્રકારના છે. ઘણી બધી આપણે જગ્યાએ જતા હોય ત્યાં સેમ પ્રકારના સલાડ તમને જોવા મળતા હોય છે. તો આપણી સાથે હર્ષભાઈ છે, તમને આપણને બતાવશે કે કઈ કઈ વસ્તુ અહીંયા મળે છે. તો હર્ષભાઈ, કોઈ કસ્ટમર અહીંયા આવે તો શરૂઆત ક્યાંથી કરે છે? શરૂઆત અહીંયાથી કરવી જોઈએ કે ફર્સ્ટ સ્ટાર્ટરમાં સૂપથી શરૂઆત કરવી જોઈએ. આપણે ભાઈ સૂપ કેટલા પ્રકારના છે? 2 પ્રકારના સૂપ છે. આ જે છે સૂપ છે મંચાઉ. હા. ઓકે, ત્યાર પછી આવશે, ત્યાર પછી આ છે ટોમેટો સૂપ. આ છે આપણી પાસે ક્રીમી પાસ્તા છે, વ્હાઈટ સોસ પાસ્તા, આરાબીટા સ્ટાઇલમાં જે આપણે સ્પાઇસી પાસ્તા કહેવાય છે એ છે. આ છે પિંક પાસ્તા. આપણી પાસે છે માયોનીઝ ડીપ, શીઝવાન ડીપ. આ રશિયન સલાડ છે, કંઈક યુનિક વસ્તુ છે થોડીક. નોર્મલી સલાડ છે જે ખાવા માટે. મેગી છે, સલાડ, તરબૂચ, સ્વીટકોર્ન, ફ્રેન્ચ ફ્રાય, પોટેટો વેજીસ. આ વસ્તુ ગરમ મળશે તમને. આ ચના છે, પાણીપુરીનો મસાલો છે. આનો આઈટમ છે ચાટ માટે, કે જેને પણ જે ચાટ બનાવી હોય જાતે અહીંયાથી સામાન લઈને બનાવી શકે છે. આજે બધી વસ્તુ થઈ એ આપણે સલાડની થઈ. મેં તમને આગળ વિડીયોમાં એવું કીધું હતું કે અહીંયા કંઈક વસ્તુ છે એક્સ્ટ્રા બધી જગ્યા કરતાં અલગ આપવામાં આવે છે, અને એ છે એ પંજાબી વસ્તુ છે.
એ તમને અનલિમિટેડ મળવાની છે. કોઈ પણ જગ્યાએ તમને આ વસ્તુ મળતી ન હોય અનલિમિટેડની અંદર. અહીં તમને પંજાબી પણ મળે છે. જોઈએ આપણે પંજાબીમાં કઈ કઈ વસ્તુ છે. આપણી પાસે હર્ષભાઈ કઈ વસ્તુ છે પંજાબીની અંદર? ચપાટી છે. ઓકે, આપણે જે નાન કહીએ તે. નાન કહીએ તે, રાઈટ. એક પંજાબી સબ્જી આવશે. પંજાબી સબ્જી રોજે રોજ માટે ચેન્જ થતી હોય છે. દરરોજનું અલગ અલગ હોય છે. રોજ અલગ અલગ હોય છે. અને આ છે સ્વીટની અંદર ગુલાબ જાંબુ છે. હા. અને આ બાજુ કઈ વસ્તુ છે? ચાઇનીઝ આઇટમ્સ છે અહીંયા બધી. આ છે જૈન મંચુરિયન, દાલ ફ્રાય, જીરા રાઈસ. આ પછી ચાઇનીઝ ભેલ છે આપણી પાસે. પછી આ છે બોન ગાર્લિક રાઈસ છે આપણી પાસે. એક સિઝવાન રાઈસ છે. આ કંઈક અલગ આઈટમ છે, વેજ ક્રિસ્પી જેને કહે છે. નૂડલ્સ, મંચુરિયન. હવે અહીંયા આખો આપણે જે કીધું હતું આગળ કે ભાઈ 4 પ્રકારના જે સોસ છે, બધા કરતા યુનિક પ્રકારના પીઝા બનાવવામાં આવે છે. લાઈવ જોશું આપણે, કેમ કે પીઝાનો જે રોટલો છે ને એ પણ તમને લાઈવ અહીંયા બનાવીને આપવામાં આવે છે. તો ચલો જોઈએ કઈ રીતે બને છે. આ છે જે પીઝાનો રોટલો લાઈવ બને છે. શું કયો લોટ છે આપણે ઉપર? કોનસા ક્યાં ડાલા આપને? કોર્નફ્લોર. ઓકે, અને ઉપર કોર્નફ્લોર નાખીને એને રોટલા ટાઈપનો શેપ આપવામાં આવે છે આ રીતે. ઓકે, અને એને મોટા વેલણ દ્વારા આપણે જે રોટલી વણતા હોય ને ઘરે તે રીતે વણવામાં આવે છે. અને ये कौन सा पिज़्ज़ा रेडी होने जा रहा है? ચારો ચાર પિઝા રેડી થાય છે. એક માર્ગારીટા થશે, એક પેરી પેરી થશે, એક પનીર મખની થશે, બરાબર છે, અને ચોથો ઇટાલિયન બેઝ આવશે. ઓકે, મતલબ જે આપણે બતાવ્યા હતા 4 કીધું હતું તે રીતના 4 બનાવવાના છે ને? 4. ઓકે, અને ઉપર જે સાઈઝ છે રાખીને ફેરવશું એટલે એનું જે સાઈઝ હતું એ રીતનું તમને જોઈ શકો છો. રોટલો બનીને રેડી છે. આપણે શું છે કે એડવાન્સમાં બનાવતા નથી પિઝા, બરાબર છે. જેટલા કસ્ટમર આવશે એ હિસાબે અને જેટલી સ્લાઇસ થતી હશે એ જ હિસાબે પિઝા બનાવવામાં આવશે. આપણે બનાવીને સ્ટોર નથી કરતા. આમાં 2 જાતના પિઝા લાગશે. એક બાજુ માર્ગારીટા લાગશે, એક બાજુ પનીર મખની લાગશે. આ કયો સોસ છે આપણે? આ માર્ગારીટા માટે અમે જાતે બનાવીએ છીએ. પિઝા સોસ નોર્મલી પિઝામાં આ સોસ યુઝ થાય છે. આ અમે જાતે બનાવીએ છીએ આપણે. આ છે તે મખની સોસ છે, બરાબર. અને અંદર અમે મિક્સ કરીએ છીએ અમુક વસ્તુઓ અમારી. મોઝરેલા પણ આપણે અમૂલનું જ વાપરીએ છીએ. બધી બ્રાન્ડેડ વસ્તુ છે ને? હા, કોઈ પણ ચાલુ બ્રાન્ડ નથી આપણે યુઝ કરતા. ઉપર જે આવશે કેપ્સિકમ. હા, પનીરની સાથે કેપ્સિકમ અને આવશે ઓનિયન્સ પનીર મખની પિઝામાં. ઉપર જે આવશે ઓનિયન. એક સાથે 2 પ્રકારના પિઝા બને. 2 પ્રકારના પિઝા બને છે.
આપણે અહીંની જે પણ વસ્તુ હતી તે આપણે જેટલી પણ ખાવી હતી એટલી લઈ લીધી છે, બરાબર. ખોટો ફૂડનો બગાડ ન થાય તે પણ આપણે ધ્યાન રાખવાનું છે. એટલે તમે જોઈ શકો છો મેં અહીંયા ડિશની અંદર મંચુરિયન છે, ત્યાર પછી પનીરની સબ્જી છે. આ જગ્યાએ તમને અનલિમિટેડની સાથે પનીરની સબ્જી પણ આપવામાં આવે છે, અને આ રોટલી છે. અને અહીંયા 2 પ્રકારના સૂપ અવેલેબલ છે, એક છે ચાઇનીઝ સૂપ અને એક છે મંચાવ સૂપ. અને આ છે એ બરાબર આપણે જે ચાઇનીઝ ભાત કહીએ તે છે. આ પાસ્તા છે, આ શેજવાન ચટણી છે, અને સાથે થોડી પાણીપુરી પણ લીધેલી છે, અને ફ્રેન્ચ ફ્રાઈઝ અને બધી વસ્તુ તમને અહીં મળે છે. અને સાથે કોલ્ડ ડ્રિંકની અંદર તમને અહીં મળે છે સોસ્યો, અને આ છે મિરિન્ડા છે, અને આની અંદર તમને પાણીપુરીનું પાણી મળે છે. હવે આપણે સૌપ્રથમ સૂપનો આપણે ટેસ્ટ કરીએ કેવો છે તમને જણાવીએ. એકદમ ગરમા ગરમ બરાબર વસ્તુ તમને અહીં આપવામાં આવે છે. એકદમ સ્પાઇસી જે છે સૂપ બરાબર, એકદમ ચાઇનીઝ જોરદાર ટેસ્ટ આવે છે. સ્પાઇસી છે, તીખું થોડું વધારે છે, તો અવશ્ય તમે એનો ટેસ્ટ કરી શકો છો. ત્યાર પછી આપણે આ જે પંજાબી સબ્જી છે એનો પણ આપણે ટેસ્ટ કરીએ. એકદમ ગરમા ગરમ સબ્જી છે, પનીર પરના ટુકડા તમે જોઈ શકો છો આની અંદર. એકદમ જોરદારનો ટેસ્ટ આવે છે. આ એક જ એવી જગ્યા છે કે જ્યાં તમને અનલિમિટેડની સાથે તમને પંજાબી ખાવાનું આપવામાં આવે છે. બાકી ઘણી બધી જગ્યાએ પંજાબી તો ન હોય, બાકી બધી વસ્તુ મળતી હોય છે તમને. તો ઘણી બધી વસ્તુ છે ને પીઝા થોડાક ટાઈમની અંદર આવે છે. પીઝા પ્લસ ગાર્લિક બ્રેડ એ આપણે બતાવીશું. આપણે જે આગળ શરૂઆતમાં વિડીયોમાં કીધું હતું કે અહીં જે 4 પ્રકારના જે પીઝા મળે છે એના સોસ પણ અલગ અલગ હોય છે. તો આપણી પાસે 4 ટાઈપના પીઝા છે ને 2 પ્રકારની ગાર્લિક બ્રેડ છે. એમાં જોઈ શકો છો આ જે છે એ માર્ગેરિટા છે, પછી આ જે છે એ ઇટાલિયન છે, આ પનીર પીઝા છે, અને આ જે છે એ પેરી પેરી છે. જોઈ શકો છો તમે. આ જે આપણી પાસે 2 પ્રકારના ગાર્લિક બ્રેડ છે કે મકાઈ નાખેલી છે, આને નોર્મલ છે. તો આપણે ટેસ્ટ કરીએ આનો. સૌથી પહેલાં આપણે ઇટાલિયનનો ટેસ્ટ કરીએ. એકદમ ગરમા ગરમ તમને આપવામાં ચીઝથી ભરપૂર, અને આ જે બધી વસ્તુ છે લાઈવ જ બનાવવામાં આવે છે. અને ઉપર આપણે થોડોક કેચઅપ નાખી દઈએ આની ઉપર. જોઈ શકો છો ભાઈ ગરમા ગરમ ઉપર કેચઅપ આવી ગયો છે. ટેસ્ટ કરીએ હવે આનો કેવો છે તમને બતાવીએ. આમાં જે રોટલો વાપરેલો છે ને એ લાઈવ બનાવેલો છે, એટલે એકદમ આમ એક સાથેનો બધાનો એક સાથે કોમ્બિનેશન તમે કરશો એટલે જોરદારનો ટેસ્ટ આવે છે. કેમ કે અમુક જગ્યાએ આપણે જઈએ ને તો રોટલાનો અલગ ટેસ્ટ આવે, કેમ કે અમુક જગ્યાએ રોટલો કડક થઈ જાય. આમાં રોટલો કડક નથી, એકદમ જે રીતનું ઉપરનું ચીઝ અને પનીર સાથેનું જે ભાગ આવે તે રીતનો રોટલા સાથેનું કોમ્બિનેશન બરાબર એક સાથ સરખું બેસે છે. તો અવશ્ય તમે આનો ટેસ્ટ કરજો, એક જોરદારનો ટેસ્ટ આવે છે. અને સાથે તમને ગાર્લિક બ્રેડ પણ આપવામાં, એનો પણ આપણે ટેસ્ટ કરીએ. ઉપર જે મકાઈ નાખેલી એનો આપણે ટેસ્ટ કરીએ. આ પણ તમને અનલિમિટેડ આપવામાં આવે છે. તમે જેટલા પણ ખાઓ તેટલા તમે ખાઈ શકો છો. તમારા જેટલું ઈચ્છા હોય ખાવાની એટલા તમે ખાઈ શકો છો. આ પણ વસ્તુ એક નંબર છે, યુનિક છે બરાબર. બધી વસ્તુ જે પણ અમે ટેસ્ટ કરી અહીંયા બધાનો એક જોરદાર ટેસ્ટ હતો. એવી વસ્તુ કોઈ હતી નહીં કે તમને ન ભાવતી હોય. પણ ખાસ વસ્તુ એ હતી કે તમને અહીંયા અનલિમિટેડમાં પંજાબી પણ ખાવાનું આપવામાં આવે છે. તો અવશ્ય આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો. અને છેલ્લે તમને મોકટેલ આપવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ આઈસ્ક્રીમ પણ આપવામાં આવતું હોય છે, પણ અહીંયા તમને ખાસ મોકટેલ બનાવીને આપવામાં આવે છે. એટલે ખાધા પછી પચી જાય એ રીતને તમને ડ્રિંક આપવામાં આવે છે. પર પર્સન એક હોય છે. ટેસ્ટ કરીએ આનું. ફુદીના ઉપર નાખેલા છે. આપણે કહેવાય ને જે લીંબુ શોટ આપણે પીએ ને તે રીતનો જ આનો ટેસ્ટ આવે છે. કેમ કે ખાધા પછી આપણે પચાવવું પણ જરૂરી છે. અવશ્ય મોકટેલ પીવા માટે તમે આવી શકો છો.